નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 3 આસપાસ વિષયનો અભ્યાસ કરીશું, જેની અંદર બીજા સેમેસ્ટરની અંદર પાઠ 13 આપણી લાગણીઓની માંગણી હતી. અગાઉના સેમેસ્ટરમાં આપણે પાઠ 1 થી 12 નો અભ્યાસ કરી ગયા. તો આ પાઠની અંદર આપણે લાગણીઓ વિશે શીખવાનું છે. ઘણી વખત લાગણી એટલે એવી લાગણી કે જેની અંદર આપણે બોલીને વાત જ નથી કરવાની, પણ સમજવાનું છે. દાખલા તરીકે તમે એક સરસ મજાની વાર્તા આપેલી છે સીમાની, જોઈએ તેમાં આપણે. હું સીમા, હું ત્રીજા ધોરણમાં ભણું છું. મને શાળાએથી પાછા આવીને ઘરમાં બે માણસો સાથે વાતો કરવી ગમે છે. તેઓને મારી વાતમાં મજા પડે છે. સીમા નામની છોકરી છે, તમારી જેમ ત્રીજા ધોરણમાં ભણે છે, તમારા જેવી છે. મને શાળાએથી પાછા આવીને ઘરમાં બે માણસો સાથે વાતો કરવી ગમે છે. સીમાને વાતો કરવી ખૂબ જ ગમે છે. તેની ઘરના સભ્યો સાથે વાતો કરવી ગમે છે. તેઓને મારી વાતમાં મજા પડે છે અને તેના ઘરના સભ્યોને પણ સીમાની વાતમાં ખૂબ જ મજા પડે છે. પહેલા વ્યક્તિ મારા દાદીમાં છે, તે હંમેશા મને સાંભળવા ઉત્સુક હોય છે. એના ઘરમાંથી પહેલા વ્યક્તિ છે તેના દાદીમાં, કે જે હંમેશા સીમાની વાત સાંભળવા માટે ઉત્સુક હોય, રાહ જોતા હોય સીમા કે સીમા કંઈક વાત મને કે. હું શાળાએથી આવું તેની તેઓ રાહ જોવે છે. તે ઘડા છે, અવારનવાર તેમને પીઠનો દુખાવો રહે છે. હવે સીમાના દાદીમાં છે, રાહ જોતા હોય કે સીમા ક્યારે શાળાએથી આવે અને પોતાની કંઈક વાત મને કહે. તે ખડા છે, મોટી ઉંમરના છે, વૃદ્ધ થઈ ગયા છે, એટલે એને અવારનવાર પીઠનો દુખાવો તો રહે જ છે. મારા દાદી સરખું જોઈ કે સાંભળી શકતા નથી. દાદીમાં છે, ઘડા થઈ ગયા છે, વૃદ્ધ થઈ ગયા છે, એટલે સરખું જોઈ કે સાંભળી શકતા નથી. રોજ સવારમાં મારા પિતાજી તેઓને મોટેથી સમાચાર વાંચી સંભળાવે છે. તે બાકીના બધા કામ ચાલે કરે છે. હવે જોઈ કે સાંભળી શકે નહીં એટલે શું થાય, તો તે છાપું વાંચવું હોય તો વાંચી શકતા નથી. એટલે રોજ સવારમાં સીમાના પિતાજી છે મોટેથી સમાચાર પત્ર વાંચે છે, જેથી એના બાને સંભળે, પણ બાકીના બધા કામ તો એ હજી જાતે જ કરે છે. જો કોઈ તેમની મદદ કરવાનો પ્રયત્ન કરે તો દાદીમાં નારાજ થઈ જાય છે. કોઈ તેની મદદ કરવાનો પ્રયત્ન કરે તો દાદીમાં નારાજ થઈ જાય, ગુસ્સે થઈ જાય, ના હું કરી નાખીશ. એને બીજા કોઈનું કામ કરે એવું ગમતું નથી, જાતે જ બધું કામ કરી લે છે. શાકભાજી સમારવા દાદીને પસંદ છે. તેઓ કહે છે, આજકાલના છોકરા જાણતા જ નથી કે શાકભાજી કેવી રીતે પકાય. દાદીમાને શું કામ વધારે ગમે છે, તો કે શાકભાજી કામ. શાક સુધારવાનું કામ છે દાદીમાને ખૂબ જ ગમે છે. અને તેઓ એમ પણ કહે છે કે આજકાલના છોકરાઓને શાક કઈ રીતે સમારવા એટલે સુધારવું, શાકભાજી કઈ રીતે સુધારવા તે ખબર પડતી નથી, શાકભાજી સુધારતા આવડતા નથી. પછી મને વાતો કરવી ગમે એવી બીજી વ્યક્તિ છે, રવિ છે. તે મારી સાથે રહે છે, હું તેઓને રવિભાઈ કહું છું. હવે તેને બીજી વ્યક્તિ તેના ઘરમાં કોણ આવી છે, તો કે રવિભાઈ. એક રવિભાઈ એવી વ્યક્તિ છે કે તેની સાથે સીમાને વાતો કરવી ખૂબ જ ગમે છે. તે મારા માતા પિતાને ભાઈ ભાભી કહે છે. મને અમારા સંબંધોની ખબર નથી, પરંતુ તે ઘણા પ્રેમાળ છે. તે હંમેશા મારા પ્રશ્નોના જવાબ આપવા તૈયાર હોય છે. સીમાને એ નથી ખબર કે સંબંધમાં શું છે એના, બરોબર, પણ એની સાથે રહે છે એટલે રવિભાઈ કહીને બોલાવે છે. રવિભાઈ છે સીમાના માતા પિતાને ભાઈ ભાભી કહીને બોલાવે છે. તે ખૂબ જ પ્રેમાળ છે, તે હંમેશા મારા પ્રશ્નનો જવાબ આપવા તૈયાર હોય છે. સીમાને વાતો કરવી ખૂબ ગમતી એટલે રવિભાઈને પ્રશ્ન પૂછતી હોય, જેના દરેક પ્રશ્નના જવાબ છે રવિભાઈ આપે છે. હું પછી કહીશ એમ મને ક્યારેય ભૂલતા નથી. સીમાના દરેક પ્રશ્નના જવાબ રવિભાઈ પછી ક્યારેય એવો જવાબ નથી આપતા કે હવે આનો જવાબ હું તમને પછી કહીશ. કોઈને હસાવવાની ટેવ હોય, કોઈને વાતો કરવાની ખૂબ જ ટેવ હોય સીમાની જેમ,
અવાજ થી તેના અલંકરણ ઉપર થી એને ઓળખે છે, કારણ કે એને દેખાતું તો હોતું નથી. પછી છે વિચારો અને લોકો. સીમાના પિતા દાદી માટે સમાચાર પત્ર મોટેથી વાંચે છે. તમે ઘણા માણસોની મદદ કેવી રીતે કરો છો? સીમાના પિતા છે એ સમાચાર પત્ર મોટેથી શા માટે વાંચે છે? તો કે તેના દાદી છે સાંભળતા નથી અને જોઈ પણ નથી શકતા. તો તમે તમારા ઘરની અંદર ઘણા માણસો હોય તો એની મદદ તમે કઈ રીતે કરો છો? તો લખવાનું કે માં દાદાજીના ચશ્મા શોધી આપું છું, પછી ઘરના માણસોને રસ્તો પસાર કરાવું છું. ઘણા માણસોને દેખાતું ન હોય, ઝડપથી ચાલી ન શકતા હોય, એટલા માટે એને રસ્તો પસાર કરાવે છે, રોડ ક્રોસ કરાવે છે, ચશ્મા શોધી આપે છે. આ ઉપરાંત મંદિરે લઈ જતા હોય, બીજી ઘણી બધી નાની મોટી મદદ ઘણા માણસોને કરે છે. પછી ઘડપણમાં લોકોને કેવા પ્રકારની મુશ્કેલીઓ પડે છે? વૃદ્ધ થઈ જાય, ગૈઢા થઈ જાય, એટલે એવા સમય તમે કેવા પ્રકારની મુશ્કેલીઓ પડશે? તો લખવાનું બરાબર જોઈ શકતા નથી, કઠણ વસ્તુ ખાઈ શકતા નથી, બીજું શું થાય તો કે પગનો દુખાવો મોટા ભાગે ઘૂંટણ દુખતા હોય વૃદ્ધ લોકોમાં. અહીંયા આપણે લીટી નાની છે અને પ્રશ્નના જવાબ છે આપણે ટૂંકમાં લઈશું. પછી આ પ્રશ્ન છે રવિભાઈ ઘણી બધી વસ્તુઓ જોયા વગર કેવી રીતે જાણી લેતા હશે? રવિભાઈને દેખાતું હતું તો ઘણી બધી વસ્તુ છે એ જોયા વગર કઈ રીતે જાણી લેતા હશે? તો લખવાનું તેઓ સાંભળીને કે સ્પર્શીને ઘણી બધી વસ્તુઓ જાણી લેતા હશે. પછીનો પ્રશ્ન છે તમને ક્યારે લાકડીની જરૂર પડી છે? ક્યારે? જ્યારે મારો પગ મચકોડાઈ ગયો ત્યારે. પછીનો પ્રશ્ન છે
છે તમે ક્યારે વિચાર્યું છે કે તમને લાકડીની જરૂર ક્યારે ક્યારે પડી શકે છે જેમ આપણે ઉપર કીધું હોય ઘણીવાર આપણો પગ મચકોડાઈ જાય અથવા પગ દુખતો હોય ચાલી ન શકતા હોય ત્યારે લાકડીની ફ્રેક્ચર થયું હોય ત્યારે લાકડીના ટેકાની જરૂર પડે છે અલ્પવિરામ કરીને પહાડ ચડવાનો હોય ત્યારે અને ઘરડો થઈ ત્યારે બસમાં ચડવામાં મદદ કરીને તમારા કુટુંબના સભ્યોમાં કોઈ એવી વ્યક્તિ છે જે સાંભળી બોલી કે જોઈ શકતા ન હોય આવી કોઈ વ્યક્તિને તમે જાણો છો તેઓને તેમના કામમાં અન્ય લોકો કઈ રીતે મદદ કરે છે તમારા કુટુંબના સભ્યોમાં કોઈ એવી વ્યક્તિ હોય અથવા તો આજુબાજુ કોઈ વ્યક્તિ એવી હોય અથવા તો સંપર્કમાં કોઈ એવી વ્યક્તિ હોય કે જે બોલી કે સાંભળી ન શકતી હોય અથવા તો જોઈ ન શકતી હોય તો આવી વ્યક્તિને અન્ય લોકો કઈ રીતે મદદ કરે છે આપણે બીજી કઈ કઈ રીતે આવા લોકોને મદદ કરી શકીએ અંધ વ્યક્તિને સાંભળી ન શકતી હોય તેવી વ્યક્તિને સાંભળી શકતી ન હોય તેવી વ્યક્તિને આપણે ઈશારાઓ દ્વારા વાત કરીએ છીએ બોલી ન શકતી હોય તેમને તે બોલી નથી શકતી પણ જોઈ શકે છે એટલે આપણે ઈશારામાં સમજી શકીએ છીએ પછી જે લોકો જોઈ શકતા નથી એ લોકોને એ લોકો પાસે કુદરતી એવી આવડત હોય છે કે જે અન્ય વ્યક્તિને એના અવાજ પરથી ઓળખી જાય છે હલનચલન પરથી ઓળખી જાય છે આ વાર્તામાં વાત છે કે રવિભાઈ જોઈ શકતા નથી પરંતુ તેઓ તેમના બધા જ કામ સાથે કરે છે તેઓ અલગ પ્રકારના પુસ્તકોથી ભણે છે તેઓ કેવી રીતે તેમના કામ કરી શકે છે તે સમજવા તમારી આંખો બંધ કરો અને આ રમત રમો હવે રવિભાઈ છે જોઈ શકતા નથી છતાં પણ પોતાના બધા કામ છે જાતે કરે છે બીજો એક અલગ પ્રકારના પુસ્તકો પણ વાંચે છે તો આ પોતાના કામ કઈ રીતે કરતા હશે રવિભાઈ
તો એ અનુભવવા માટે એક વખત આપણી તમારી આંખ ઉપર પાટો બાંધો, જેમ આપણે આંગળો પાટો રમતા રમત એવી રીતે આંખ ઉપર પાટો બાંધો. પછી શું કરવાનું, તો કે જૂથમાં કોઈ એક બાળકને આખે પાટા બાંધી દો, એક પછી એક બીજા બાળકો તેની સામે શાંતિથી આવશે. આખે પાટા બાંધે બાળકે બીજા બાળકોને સ્પર્શ કરીને કે કોણ છે તે કહેવાનું છે. કોઈ પણ અવાજ ન થાય તેનું ધ્યાન રાખવું, સ્પર્શ કરીને ઓળખવાનું. એક બાળકે આંખ ઉપર પાટો બાંધવાનો, પછી લાઈનમાં બધા બાળકો તેની સામે આવતા જશે. એ બાળકને સ્પર્શ કરીને એટલે કે અડીને ઓળખવાનું કે આ બાળક કોણ છે, આ કયો મિત્ર છે. આ રીતે બીજા બાળકોને પણ એક પછી એક દરેકને એક પછી એક ગાળો આવશે. એક વિદ્યાર્થી પછી પાછો બીજો વિદ્યાર્થી આવશે, પછી બીજો વિદ્યાર્થી, દરેક વિદ્યાર્થી જૂથની અંદર દરેક વિદ્યાર્થીને આંખે પાટો બાંધવાનો, દરેક બાળકને સ્પર્શ કરી બીજું બાળક કોણ છે તેનું અનુમાન કરાવવાનું. તેના પરથી આપણે સમજાઈ જઈએ કે અંધ વ્યક્તિને પણ કેટલી તકલીફ પડતી હશે, પણ એ લોકો સામેવાળી વ્યક્તિને અવાજથી અને સ્પર્શથી ઓળખતા. જ્યારે આવી કોઈ વ્યક્તિની જગ્યાએ આપણે આપણી જાતે રાખીને વિચારીએ ત્યારે આપણને સમજાય કે વ્યક્તિને કેવી તકલીફ થતી હશે. ચર્ચા કરો અને કહો કેટલા બાળકો બીજા બાળકોને સ્પર્શ દ્વારા ઓળખી શકે છે. વાતચીત કરો અને ઓળખો, સમજો કે કેટલા બાળકો એ છે સ્પર્શ દ્વારા એકબીજાને ઓળખી ગયા, કેટલા બાળકો બીજા બાળકોને ફક્ત સાંભળીને ઓળખી શકે છે, કેટલા બાળકોને સામેવાળી વ્યક્તિને અવાજ સાંભળીને ખબર પડી ગઈ કે આ વ્યક્તિ આજ છે. સામેની વ્યક્તિને ઓળખવા તમને આ બેમાંથી શું સરળ લાગે છે, કોઈ વ્યક્તિનો અવાજ કે એનો સ્પર્શ? સ્પર્શ દ્વારા તમને જલ્દી ખબર પડી જશે કે અવાજ દ્વારા? એ તમે આંખે પાટો બાંધશો તો જ તમને ખબર પડશે. વિચારો અને કહો તમારા મોમાં કેટલા દાંત છે. મોટાભાગે બધાના મોમાં 32 દાંત જ હોય, પણ નાના હોય પછી હજી કદાચ દાંત ન આવ્યા હોય અથવા તો પડી ગયેલો હોય તો ઓછા હોય. વર્ગમાં કયા બાળકને સૌથી વધારે દાંત છે? તો વર્ગની અંદર કયું બાળક એવું છે કે જેને 32 એ 32 પૂરા દાંત છે? તમે ફક્ત સ્પર્શ દ્વારા કેટલી વસ્તુ ઓળખી શકો છો? અમુક વસ્તુ એવી હોય કે આપણે સ્પર્શ કરીને ત્યાં ખબર પડી જાય કે આ વસ્તુ આજ છે. કોઈ એવું ફ્રૂટ છે, દ્રાક્ષ છે, કોઈ પણ એવી વસ્તુ કે જેને આપણે સ્પર્શી ત્યાં જ ખબર પડી જાય કે આ વસ્તુ આજ છે. ડસ્ટર છે, સ્પંજ છે, ચોક છે, ખુરશી છે, ટેબલ છે, આને આપણે સ્પર્શ કરીને ખબર પડી જાય કે આ વસ્તુ આજ છે. પછી કયા માણસોને તમે તેઓના ચાલવાના અવાજ દ્વારા ઓળખી શકો છો? અમુક લોકોની ચાલવાની રીત પણ એવી હોય કે જેને ચાલવાના અવાજ ઉપરથી આપણને ખબર પડી જાય કે આ વ્યક્તિ જ આવે છે. તમે સુગંધ દ્વારા કોઈ વ્યક્તિ તમારી નજીકના છે એ અનુમાન કરી શકો? ઘરમાં ઘણા સભ્યો એવા હોય કે જેને સ્પ્રેનો શોખ હોય તો એની સુગંધ ઉપરથી ખબર પડી જાય કે આ વ્યક્તિ આ છે. તમારી આંખો બંધ કરો અને સાંભળો તમને કયો અવાજ સંભળાય છે. આંખ બંધ કરીને એક ચિત્ત સાંભળવાનું કે તમને આજુબાજુમાંથી કયો અવાજ સંભળાય છે. જે લોકો જોઈ શકતા નથી તેઓના માટે વાંચવાની અને લખવાની એક વિશેષ રીત છે, તેને બ્રેઇન લિપિ કહે છે. તે જાડા પેપર પર ઉપસેલા ટપકાઓની હારથી લખેલી છે. જે લોકો જોઈ શકતા નથી તેના માટે એક અલગ ભાષા છે, બ્રેઇન લિપિ કહેવાય છે. ને જે જાડા પુઠા ઉપર ઉપસેલી લાઈન ટપકાવાની તેના પર હાથ કરીને અંધ લોકો છે વાંચે છે. દૈલિતી ઉપસેલા ટપકાઓ ઉપર આંગળી ફેરવીને વાંચવામાં આવે છે. આ એવી ભાષા છે કે જે ઉપસેલા ટપકા છે એની પર આંગળી ફેરવીને વાંચવામાં આવે છે. હવે આટલું કહો, જોયા વગર આકાર ઓળખવો સરળ છે કે મુશ્કેલ છે? એના માટે પ્રવૃત્તિ કરવાની તમે કીધી છે. શું કરવાનું, તો કે કાચ પેપર લો, તેના ઉપર જાડો ઊન અથવા જાડો દોરો દબાવી આકાર બનાવો. એક જાડો પૂઠું હોય તો પણ ચાલે, જાડું પૂઠું, તેના ઉપર તમારે ઊનનો દોરો હોય એ દોરાને ગોઠવવાનો આકાર પ્રમાણે. દાખલા તરીકે ગોળ આકાર કરવો હોય તો દોરાને આમ ગોળ રાખવો, ગોળ રાખીને પછી તેના ઉપર શું કીધું, કાવડ ઉપર હાથ ફેરવાનું, તમારા મિત્રને કહેવાનું, આંખ બંધ કરો, તમારા મિત્રને આંખ બંધ કરાવવાની અને પછી એ કાવડ ઉપર એને હાથ ફેરવાનું. આ રીતે આકારની ઓળખ સરળ છે કે મુશ્કેલ તમારા મિત્રને પૂછો. જેવી રીતે બ્રેઇન લિપિની અંદર ઉપસેલા ટપકા હતા એવી એના ઉપર હાથ ફેરવી અને અંધ લોકો વાંચતા હતા, એવી રીતે તમારા મિત્રોને પણ જ્યારે તમે આકાર ઉપર હાથ ફેરવાનું કહેશો ને દોરાવાળા આકાર ઉપર, ત્યારે એને સમજાઈ જશે કે આ કયો આકાર છે.
તમારા મિત્રને આ જ રીતે કાગળ ઉપર આકાર બનાવવા કહો. હવે તમે તમારી આંગળીઓથી તેવો ઓળખો. તમારા મિત્રને એક પણ એ જ રીતે કહો, એ પણ ઊંચી આકાર બનાવે અને તેના ઉપર હાથ ફેરવે. અને પછી તમારે જોવાનું છે કે તમે આકારને આકારને ઓળખી શકો છો કે નહીં. આકાર બનાવે છે તે જણાવવા કહો. આ રીતે આકારની ઓળખ સરળ છે. વિચારો, જે લોકો જોઈ શકતા નથી તેઓ કેવી રીતે વાંચી શકતા હશે? આના આધારે આપણને ખબર પડી ગઈ કે જે લોકોને દેખાતું નથી તે લોકો કઈ રીતે વાંચતા હશે. ચાલો બ્રેઇલ લિપિ વિશે જાણીએ. તમે જોયું કે રવિભાઈ વિશેષ પ્રકારના પુસ્તકો વાંચે છે. આ પુસ્તકો કેવી રીતે બને છે? આ પુસ્તકોનો સૌપ્રથમ વિચાર કોણે કર્યો? આપણે તેના વિશે જાણીએ. આપણને એ વિચાર આવે કે રવિભાઈ આવા પુસ્તકો વાંચે છે, પણ આવા પુસ્તકો બનાવ્યા કોણે? કોણે આ ભાષાની શોધ કરી? કોણે આ બ્રેઇલ લિપિની શોધ કરી? એટલે આ રીતે પણ પુસ્તકો વાંચી શકાય, અંધ લોકો વાંચી શકાય. તો એના વિશે આપણે જાણવાનું છે. તમને એક ચિત્ર આપેલું છે, બ્રેઇલ લિપિનું ચિત્ર આપેલું છે. તમે જોઈ શકો છો ટપકા આપેલા છે તમે નાના મોટા. આ બ્રેઇલ લિપિના ટપકા ઉપર હાથ ફેરવે જ અંધ લોકો છે વાંચે છે. બોલવા ઉપરાંત અભિનય કે ઈશારા દ્વારા આપણે સંવાદ કરીએ છીએ. બોલવા ઉપરાંત અભિનય એટલે ઈશારા, નાટકમાં જે રીતે હોય એ રીતે ઈશારા દ્વારા પણ આપણે વાતચીત કરીએ છીએ. પછી વર્ગમાં બોલ્યા વગર વાત કરવાની પ્રવૃત્તિનું આયોજન કરો. હવે ક્લાસની અંદર કે અથવા તમારી ઘરે એવું આયોજન કરવાનું. શું કરવાનું કે બોલ્યા વગર પોતાની વાત રજૂ કરવાનું. આપણે એ ગેમ પણ રમી શકાય, પિક્ચરના નામ અથવા તો બુક્સના નામ એવી રીતે. પછી લુઈસ બ્રેઇલ ફ્રાન્સના હતા. તેઓ જ્યારે 3 વર્ષના હતા ત્યારે તે તેમના પિતાજીના ઓઝાર સાથે રમતા હતા. એકાએક કોઈ અણીદાર સાધન તેમની આંખોને વાગ્યું, તેમણે આંખો ગુમાવી. હવે લુઈસ બ્રેઇલ નામના ફ્રાન્સના વ્યક્તિ છે, જેઓ એક નાના હતા 3 વર્ષના ત્યારે એમના પિતાજીના સાધનો હોય, એના પિતા જેવું કંઈક કામ કરતા હોય, જે અણીવાળું સાધન હોય તેનાથી એ રમતા હતા સાધન. હવે રમતા રમતા ઉછળીને એની આંખમાં લાઈ ગઈ સાધન અણીવાળું, જેનાથી એના આંખમાં લાઈ ગયો, આંખમાંથી દેખાવાનું બંધ થઈ ગયું. લુઈસ બ્રેઇલને ભણવામાં ખૂબ જ રસ હતો, દેખાતું ન હતું છતાંય તેમણે હાર ન માની. લુઈસ બ્રેઇલને ભણવામાં ખૂબ જ રસ હતો, ભણવાના શોખીન હતા, પણ શું થયું તો કે એને આંખ ગુમાવી દીધી એટલે છતાંય એને હાર ન માની. શું કર્યું તો તેઓ વાંચવા અને લખવા માટે અલગ અલગ રીતે વિચારવા લાગે. એ વિચારવા લાગે કે હવે મને દેખાતું નથી તો મારે કઈ રીતે વાંચવું જોઈએ, લખવું જોઈએ. એના માટે એને વિચાર કર્યો કે મારે કંઈક નવું એવું શોધવું જોઈએ. તેઓને જણાવ્યું કે સ્પર્શ અને અનુભવથી વાંચી શકાય છે. તેમને એવો વિચાર આવ્યો કે જ્યાં આપણે કોઈ વસ્તુને અડી કે સ્પર્શ કરી તો આપણને ખબર પડી જાય આ શું લખેલું છે. આખરે તેઓને રસ્તો મળ્યો વાંચવા લખવાની. આ રીતે બ્રેઇલ લિપિ તરીકે ઓળખીએ છીએ. આખરે તેમને ખબર પડી ગઈ કે આ રીતે વાંચી શકાય, આવી વસ્તુની એને શોધ ગઈ, બ્રેઇલ લિપિની એને શોધ ગઈ. આવી રીતે ટપકા ઉપસાવીને તેની ઉપર આંગળી ફેરવવાથી આપણે વાંચી શકીએ છીએ. આ પ્રકારની લિપિમાં જાડા કાગળ ઉપર ઉપસેલા ટપકાઓની હાર બનાવવામાં આવે છે. આ ભાષાની અંદર શું કરવામાં આવે કે જાડો કાગળ હોય એની અંદર ઉપસેલા ટપકાની હાર હોય, એ હાર ઉપર આંગળી ફેરવીને વાંચી શકાય છે. આ લિપિને આ લિપિ 6 ટપકાઓ પર આધારિત છે. જેમ મેં તમને આગળના ચિત્રમાં બતાવ્યું 6 ટપકા. દાખલા તરીકે આપણે અહીંયા જોઈ શકીએ છીએ 6 ટપકા છે, 1 2 3 4 5 6. દરેક શબ્દ નીચે 6 ટપકા છે, તેના આધારે વાંચી શકાય છે. બ્રેઇલ લિપિમાં હાલના સમયે ઘણા ફેરફાર થઈ રહ્યા છે. હવે ધીમે ધીમે એની અંદર પણ નવું નવું આવતું જાય છે, નવી નવી શોધ થતી જાય છે. આનાથી વાંચવું અને લખવું સરળ બનશે. બ્રેઇલ હવે કમ્પ્યુટરની મદદથી પણ લખી શકાય છે. પહેલા તો આ લિપિ ફક્ત ને ફક્ત વાંચી શકાતી કાગળ ઉપર ઉઠાવ, પણ હવે તો કમ્પ્યુટરની મદદથી પણ લખી શકાય છે. અહીં આપણો આ પાઠ છે પૂર્ણ થાય છે.